નવરંગ ચુંદડી પગમાં બેનીને ઝાંઝર નો જણકાર બેનીને પાયલ નો રણકાર માંડવામાં આવો મલકતા મલકતા ગોર મહારાજના જ્યાં શબ્દ પડે કન્યા પધરાવો ત્યારે કહેવાય કોઈ દીકરી કોઈ બેન. પોતે જ્યાં એમ કહેવાય ગણેશ સ્થાપનની બાજુમાં પોતાની ભગવતી પોતાની 9 લાખ લોબડિયાળી જ્યાં પોતાના બાપને કુળદેવીના થાપણ કર્યા પોતાની ભગવતી પાસે જે કોઈ દીકરી હોય કોઈ બેન હોય તેથી આદિજીને વિનંતી કરે કે હાય માં હાય ભગવતી આજે અમારા પિતાજી અમારા ઘડિયા લગ્ન લીધા છે હો ચોરી મંડપની અંદર જાવ છું કદાચ ઉતાવળમાં એકાદ ડગલો એમ કહેવાય કે મારા ભરથારનું મુખ જોવા માટે કદાચ જો મારાથી અવળું ભરાઈ જશે ને તો આજ મારી નહીં પણ મારા બાપના પાઘડીના ચોગાને કલંક લાગે. ત્યારે કોઈ દીકરી હોય ત્યારે કોઈ બેન હોય તેથી કહેવાય છે ભગવતીની સામું જે આજીજીને વિનંતી કરે એ માં એ ભગવતી જોજે હો અહીંથી ચોરી મંડપની અંદર જાઉં છું પણ એનું ધ્યાન તું રાખજે. આવો જ્યારે એમ કહેવાય કોઈ દીકરી કોઈ બેન માતાજી પાસે અરજ કરતા હોય વિનંતી કરતા હોય અને એટલી વારમાં કહેવાય કે એક સોડે શણગાર સજી રામેરો એવો ઘૂંઘટ તાણીને ધીમા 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 ડગલા ભરી અને કોઈ બેનને કોઈ દીકરીને તેથી સાહેબ ચોરી મંડપની માલપા આવું છે પણ એ સમયની માલપા કોઈ દીકરી હોય કોઈ બેન હોય તેથી કહેવાય છે જેને ચોરી મંડપ તરફ સાહેબ ડગલા માંડ્યા હશે અને એ સમયની માલપા કોઈ દીકરી કોઈ બેન તેથી એમ કહેવાય ધીમા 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 ડગલા ભરી અને ચોરી મંડપની માલપા જે દીકરીએ ડગલા માંડ્યા હશે પણ તેથી કેવા માંડ્યા ઓઢી નવરંગ ચુંદડી પગમાં ઝાંઝર નો જણકાર એ ઝાંઝર નો જણકાર તમે માંડવામાં આવો મલકતા મલકતા ઓઢી નવરંગ ચુંદડી પગમાં બેનીને ઝાંઝર નો જણકાર બેનીને પાયલ નો રણકાર માંડવામાં આવો મલકતા મલકતા રે બેની ચુંદડી રે ઓઢી છે મોંઘા મૂલની બેનીએ ચુંદડી રે ઓઢી છે મોંઘા મૂલની એ તોય બેનીને પાને તરનો છો એ પાને તરનો છો તમે માંડવામાં આવો મલકતા મલકતા એ તોય બેનીને પાને તર મન જાય બેનીને પાને તર મન જાય માંડવામાં આવો મલકતા મલકતા ઓઢી નવરંગ ચુંદડી પગમાં ઝાંઝર નો જણકાર એ ઝાંઝર નો જણકાર તમે માંડવામાં આવો મલકતા મલકતા ઊંચા ઊંચા બંગલામાં ગરમ પવન વાય બારે નીકળો તો બેની ઠંડા પવન વાય ઊંચા ઊંચા બંગલામાં એ ગરમ પવન વાય એ ગરમ પવન વાય તમે બહાર નીકળો તો બેની ઠંડા પવન વાય તારા હાથમાં જોવો તો તેની માતા ભૂલી સસરા જોવો તો એની પિતા ભૂલી તમે માતા ભૂલી જા એજી માતા ભૂલી એજી સસરા જોવો તો એની પિતા ભૂલી જા એની ઊંચા ઊંચા બંગલામાં ગરમ પવન વાય બારે નીકળો તો એની ઠંડી